હેલો ફ્રેન્ડ્સ, આજે મેં કાચા પપૈયાનો સંભારો બનાવ્યો હતો. ગામડે આવ્યા હોય તો આ મોકો ના મુકાય, ઝાડવા નીચે બેસીને બનાવ્યો હતો આજે તો સંભારો. સંભારો બનાવવા માટે મેં અહીંયા બહુ કાચું પણ નહીં અને બહુ પાકેલું પણ નહીં એવું પપૈયું લઈ લીધું હતું. આપણે એના બીનો ભાગ કાઢી લેવાનો છે. બીનો ભાગ સરખી રીતે કાઢવાનો છે, નહીંતર એ ભાગ રહી જશે તો કડવું લાગશે આપણને. હવે એની છાલ ઉતારવાની છે, તો મેં એની છાલ ઉતારી લીધી. છાલ ઉતારાઈ જાય એટલે મોટી ખમણી હોય એનાથી આપણે એને ખમણી લેવાનું છે. પપૈયું સરખી રીતે ખમણાઈ ગયું છે તો આપણે મસાલા નાખી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. તૈયાર છે આપણો કાચા પપૈયાનો સંભારો. સંભારો બનાવવા માટે મેં ઘરના જ પપૈયાનો ઉપયોગ કર્યો હતો, કાચા પપૈયાનો. આ સંભારો ગાંઠિયા અને ફાફડા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો.